अरिहंतानं नमो शिद्धानं नमो आयरियानं नमो वज्जायानं नमो रोये सर्वसाहूनं एशो पंच नमुत्कारो शब्बपावप्पनाशनो मंगलानं च सर्वेशिं पदमं गोई मंगलम् मंगलम भगवान वीरो मंगलम गौतम प्रभु मंगलम स्थूलिभद्राद्या जैनो धर्मोस्तु मंगलम अग्नानतिमिरांधानां ज्ञानांजनशलाकया नेत्रमुन्मीलितं येन तस्मै श्रीगुरवे नमः तस्मै षड्गुरवे नमः ओम ऐं नमः ओम ह्रीं नमो नानस्स ओम शुद्धात्म स्वरूपाय नमः। छेल्ला बस एक दिवस थी अध्यात्म योगीनी अनुभूति ए शीर्षक हेठ वाचना श्रेणी चालू छे, जेमा अध्यात्म योगी परम प्रभु भक्त एवा वागड़ समुदाय परम पूज्य आचार्य भगवंत श्रीमद विजय कलापूर्ण सूरी स्वजी महाराजा साहेब एमने परमात्मानी विशिष्ट भक्ति अने आत्मसाधना करता करता ये विशिष्ट कोटिना आत्माना आध्यात्मिक अनुभव अंदरना जगतना थया ए एमने पोताना परम उपकारी अने योगनिष्ठ अध्यात्मनिष्ठ आत्मज्ञानी एवा पन्यासी महाराज एटले कि पन्यास प्रवर्षी भद्रंकर विजयजी महाराज साहेब एमने पत्र द्वारा ये जणाव्या अने अने ए पत्रो पन्यासी महाराजे संग्रहित करीने राखेला एमांथी लगभग 47 जेटला पत्रो पाछळथी आ पुस्तक रूपे छपाया छे अध्यात्म योगीनी अनुभूति। 47 पत्रोमांथी अत्यार सुधीमां लगभग 20 पत्रो एनो सारांश आपणे लईए छीए, अक्षरशः बधा पत्रोथी लेता पण एमां जे खास खास जेमां विशिष्ट अनुभवोनी वातो लखी होय ए अत्यारे आपणे एनो स्वाध्याय करीए छीए। तो हवे पत्रमां लखे छे कि कुंडलिनी उत्थाननी प्रक्रिया आजे आ आचार्य भगवंत ने विक्रम संवत 2029 भद्रेश्वर तीर्थे जयरे आचार्य पदवी मड़ी लगभग 4000 जेटला भक्तों बदा वक्त त्या एकत्रित थया था अने बधाने खूब आनंद हतो। तो वागड़ समुदाय लोग तो एमने आम भगवान ज माने एने एवी दशा एमने बहु ऊँची थी। एमने लगभग 30 वर्षनी उम्रे परिवार सहित दीक्षा लीधेली। तो ये वक्त एमने भगवान ने प्रार्थना करी कि भगवान मारा निमित्ते आ लोकोने आटला बधा लोकोने आनंद तो थई रह्यो छे पण आ आखो बधो भार सारी रीते हूँ वहन करी शकूँ, ये गुरु भगवंते आ भार सौंप्यो छे जवाबदारी सौंपी छे अने हूँ सारी रीते अदा करी शकूँ ए माटे भाव आचार्य की दशा मने आपनी कृपा की प्राप्त थाओ। व्यवहार दशा के द्रव्य थी तो आचार्य परवी थी रही है पर भाव आचार्य पर बनी सकूँ एवी कृपा वर्षाओ एवी प्रार्थना करे। अने एज दिवसे के रात्रे एमने तरह एवं विशिष्ट अनुभव थयो, चेतना शक्ति कहो कुंडलिनी कहो जे शब्द वापरो ते नीचे मूलाधारथी उत्थान पामी अहीं सहस्रार चक्र ब्रह्मरंध्र में प्रवेशी अने शरीरथी तद्दन भिन्न एवा पोताना आत्मस्वरूपनो अनुभव थयो। परमात्मा साथे एक अभेद मिलन जाने परमात्मानो जेने समापत्ति शब्द वापरवामां आवे छे एवो एने अपूर्व अनुभव थयो। ए आगळना पत्रमां एमने स्पष्टपणे जणाव्युं छे पन्यासी महाराजने। तो अहींया कुंडलिनी उत्थाननी प्रक्रिया पण सामायिक प्राप्ति पूर्वे अवश्य सहज बनी आवे छे एवा विचारो अनुभव सिद्ध बनी रहा छे। तेथी कुंडलिनी योग विषे स्पष्ट ख्याल आपका ग्रंथों जोवानी रुचि थई छे। आप साहेब ने ते विषे आप साहेब ते विषे योग्य सूचन करशो, जैन दृष्टिए तेनी घटना केम करी शकाय। अपना वर्तमान जे ग्रंथों साहित्य उपलब्ध छे एमां कुंडलिनी शब्द सीधी रीते क्या लगभग आवतो नथी, जो कि आपणा 14 पूर्वोमां बधुं पहेला हशे प्राणायाम पूर्व वगैरे हता पण तो अत्यारे एवी छेद छे। अत्यारे हिंदू साहित्यमां तो आ शब्द एकदम कॉमन छे जाणे कुंडलिनी शक्ति।
तो अहीं लखे छे एमने अनेक वार अनुभव थयो हतो, जाने शक्तिनो प्रवाह मूलाधार नीचे एकदम जगे छे त्यांथी आम धीमे धीमे ऊपर चढ़ता चढ़ता अपनी सुषुम्ना नाड़ी करोड़रज्जु मांथी अने अनुक्रमे वच्चे अलग अलग चक्रो सेंट्रल अने आपणे चक्रो कहीए छीए, तो ये चक्रो एमांथी पसार थता भले तो ये चक्रो अहींया होय छे नाभिमां जे होय छे पेलो अनाहत मणिपुर चक्र, हृदय पासे अहींया अनाहत चक्र, कंठमां विशुद्धि चक्र, ब्रकुटीमां होय छे आपणो आज्ञा चक्र अने सहस्रार चक्र ऊपर बमरेन्द्र, तो ए बधा ચક્રોમાંથી ચક્રોનું ભેદન કરતાં કરતાં એ કુંડલની શક્તિનો પ્રવાહ ઉપર ઉર્ધ્વગમન કરે અને જ્યારે અહીંયા ભ્રકુટી વચ્ચે આજ્ઞા ચક્રમાં આવે ત્યારે ધ્યાન અવસ્થાની પ્રાપ્તિ થાય અને જ્યારે ઉપર બ્રહ્મરંધ્રમાં પ્રવેશે ત્યારે સમાધિ અવસ્થા, ઊંડું ધ્યાન અને નિર્વિકલ્પ અવસ્થાની પ્રાપ્તિ થાય, ત્યાર પછી જીવને જાણે ભેદ જ્ઞાન થાય, જેને ગ્રંથિ ભેદ કહેવામાં આપણી ભાષામાં ગ્રંથિ ભેદ કહી જઈને શાસ્ત્ર પ્રમાણે, એટલે શરીર સાથે અત્યારે એવું આપણું ગાઢ એટેચમેન્ટ છે, જાણે શરીર આપણે હાથમાં હોઈએ એ રીતનું જ આજે આપણો અત્યારે અનુભવ થઈ રહ્યો છે, પણ આ સાધના દ્વારા જીવ જ્યારે ઊંડો ઉતરે અને છેવટે નિર્વિકલ્પ અવસ્થા આવે ત્યારે શરીરથી ભિન્ન પોતાનું અસ્તિત્વ જે છે શુદ્ધ આત્માનું પરમાત્મા જેવું એનો એને સ્પષ્ટ અનુભવ થાય. તો આ પહેલાંના પત્રોમાં આવ્યું એ પ્રમાણે અને અનેકવાર આવો અનુભવ થતો હતો અને આ વખતે પણ આ અનુભવ થયો. એટલે સામાયિકની પ્રાપ્તિ પૂર્વે, સામાયિક એટલે આપણે જે વ્યવહારમાં ચીલા ચાલુ કરી છે એની વાત નથી અત્યારે, જે ખરેખર જ્ઞાનીઓ જેને સામાયિક કહેવું છે એકદમ સમભાવ ન રાગ ન દ્વેષ એટલે નિર્વિકલ્પ સ્થિતિનું સામાયિક અહીંયા, તો એ અવસ્થાની પૂર્વે હા અવશ્ય આ કુંડલીની ઉત્થાનની પ્રક્રિયા સહજપણે પણ થઈ જાય. આપણે હિન્દુઓમાં આને માટે કુંડલીને જાગૃત કરવા માટે પ્રાણાયામ વગેરે હેવી પ્રાણાયામ જેમ રામદેવજી મહારાજ કરાવે છે ને ભસ્ત્રિકા અને પેલું કપાલ ભાતી અને બીજા પણ અનુલોમ વિલોમ વગેરે, તો એ રીતે પણ થતી હોય છે ઉત્થાન, પણ એમાં એક થોડું જોખમ રહેલું હોય છે અને ત્યારે જેમ કોઈ નાગણ કે હોય ને આપણે છંછેડીએ તો સામે તો ત્યારે નુકસાન થાય, તો એવી રીતે આવા પ્રાણાયામ વગેરેથી એનું ઉત્થાન કરવામાં જોખમ રહેલું હોય છે. તો એ વખતે એવા એના પૂરા અનુભવી સદગુરુની હાજરી ન હોય તો ક્યારેક એકને ભલે બીજું પરિણામ પણ આવી શકે, એટલે સહજ પણ પરમાત્માની ભક્તિ જાપ અને આત્મચિંતન અને ધ્યાન તપ વગેરે કરતાં કરતાં સહજ પણ જ્યારે અંદર વિચિત્તની શુદ્ધિ થાય, કષાયો મંડ પડે અને ત્યારે આવો અનુભવ થાય બરાબર, તો સામાયિકની પ્રાપ્તિ પૂરે અવશ્ય પણ સહજ બની આવે સહજપણે, પણ કુંડલી ઉત્થાનની પ્રક્રિયા એવા વિચારો અત્યારે અનુભવ સિદ્ધ બની રહ્યા છે. અનેક વાર એમને આવો અનુભવ થયો એટલે લાગે છે કે એ અનિવાર્ય હશે. એથી કુંડલીની યોગ વિશે સ્પષ્ટ ખ્યાલ આપતા ગ્રંથો જોવાની રુચિ થઈ છે. આપણામાં અત્યારે એવા ગ્રંથો સીધી રીતે નથી મળતા, કુંડલીની વાત કરી હોય હિન્દુઓમાં તો જે ક્યારે મળે છે, તો એવા ગ્રંથો જોવાની મને રુચિ થઈ છે એવું જણાવે છે કોને, પન્યાસી મહારાજને, અને એમનું માર્ગદર્શન માગે છે. પોતે આચાર્ય છે છતાં પણ પન્યાસી મહારાજ એ તો એ પણ અનુભવ આત્મજ્ઞાની હતા, અનુભવી હતા, એટલે આપણા અનુભવો ક્યારેય કોઈ ભ્રાંતિયુક્ત પણ હોઈ શકે, એટલા માટે વિશિષ્ટ જે એવા અનુભવીઓ હોય એનું માર્ગદર્શન લેવું જોઈએ. એ નમ્રતાપૂર્વક એમ પૂછાવે છે કે આપ સાહેબ એ વિશે યોગ્ય સૂચન કરશો કે મારી જે આ વિચારણા છે એ બરાબર છે કે કેમ, અને જૈન દ્રષ્ટિએ આ જે અનુભવ મને થઈ રહ્યો છે તો એની ઘટના એને માટે કયા શબ્દો વાપરવા, તો એ પૂછાયું છે. પછી ગ્રંથિભેદ સાથે સમન્વય થઈ શકે છે એવું એમને લાગ્યું કે આપણે જે આપણામાં ગ્રંથિભેદ શબ્દ વાપરો, ગ્રંથિ એટલે ગાંઠ, રાગદ્વેષથી ચીકણી ગાંઠ એ ભેદાય સમ્યક્ત પ્રાપ્તિ પૂર્વે, અથવા આપણે આ રીતે પણ વિચારીએ શરીર સાથે જે તાદાત્મ્ય છે અત્યારનું અનાદિકાળનું આપણું એ જાણે ભેદાય અને જીવને સ્પષ્ટ શરીરથી ભિન્ન પોતાના અસ્તિત્વનો અનુભવ થાય. ચિદ વિવર્તન ગ્રંથિ પર્યાયનો પર્યાયવાચી શબ્દ પ્રવચન સાર વૃત્તિમાં છે, તે ચિદ વિવર્તન ચેતનમાં સમાવી લેવાનું વિધાન ઘણું મહત્વ ભર્યું છે. કુંડલિનીને ચેતના સ્વરૂપ માનવાથી ઉપરોક્ત બાબત સ્પષ્ટ સમજી શકાય, આપના અભિપ્રાય જણાવશો જી. એટલે આ દિગંબર ગ્રંથ છે પ્રવચન સાર, નિયમ સાર, સમય સાર વગેરે, એમાં ચિત્ત વિવર્તન ગ્રંથિ
આવો શબ્દ મૂક્યો છે તો એનો પર્યાયવાચી શબ્દ ભલે. તો ચિત્ત વિવર્તન ચેતનમાં સમાવી લેવાનું વિધાન. ચિત્ત એટલે આમ તો જ્ઞાન, આત્મજ્ઞાન, એનાથી બનેલી ગ્રંથિ અને એની શૃંખલા, એનાથી બનેલો આત્મા છે. અને કુંડલીની જો આપણે ચેતના સ્વરૂપ માનીએ, આજે આધ્યાત્મિક શક્તિ જે શબ્દ વાપરો તો ઉપરોક્ત બાબત સ્પષ્ટ સમજી શકાય છે, પણ આપના અભિપ્રાય જણાવશો. અહીંયા દસ્તક કલા પૂર્ણની કોટી છ વંદના મળી. પછી દેવગુરુની કૃપાએ આંતરિક આરાધનામાં જેમ જેમ વેગ આવતો રહે છે તેમ તેમ ચિત્તની સ્થિરતા અને શાંતિ વૃદ્ધિ પામતી જાય છે. વચ્ચે વચ્ચે બીજી બીજી બાબતો લખી છે સાહિત્ય વિષય વગેરે માટે. ગઈકાલે લોચ વખતે થયેલા અનુભવો, અગાઉના બે પત્રોમાં એ વાત આવી ગઈ. લોચ વખતે એમને મતલબ કે આ શક્તિ બ્રહ્મરંધ્રમાં પ્રવેશી, આખી અંદરથી આ કુંડલીનું ઉત્થાન થયું અને શરીરથી ભિન્નતાનો અનુભવ થયો એવો ઉલ્લેખ. પણ આ વેદનાની જે પ્રક્રિયા છે, સતત મારે મારે કેવી રીતે કરવાની, સ્ટાર્ટ કેવી રીતે કરવાની? કુંડલીની શક્તિ તો પણ મારે વેદના, મારું પોતાનું સ્વરૂપ અને જે બધું હું કરું છું, જે કાર્ય કરું છું, સતત આ જાગૃતિ કે ભાઈ શરીર નથી હું, આત્મા છું. જ્યારે થોડો નિરાંતનો સમય મળે આખા દિવસ રાત દરમિયાન, ત્યારે થોડી વાર શાંત બેસી કે અંતર્મુખ થવાનો, અને પછી અલગ અલગ અનેક પ્રક્રિયાઓને માટે કોઈ એક એક જ આમ કોઈ પૂરતી નથી પ્રક્રિયા. દરેક જીવની રુચિ અને ભૂમિકા ભિન્ન ભિન્ન હોય એ પ્રમાણે. પહેલાં તો વૈરાગ્ય, પાયામાં વૈરાગ્ય મજબૂત જોઈએ, સંસાર પ્રત્યે ઉદાસીન ભાવ જોઈએ, મધ્યસ્થ ભાવ જોઈએ, ઉપેક્ષા ભાવ જોઈએ, અને આધ્યાત્મિકની ખૂબ આત્માની તીવ્ર રુચિ પહેલાં અંદરમાં જોઈએ. અને એ માટે સત્સંગ, એવો આધ્યાત્મિક સત્સંગ અને એવું આધ્યાત્મિક આત્મજ્ઞાની મહાપુરુષના વચનામૃતો અને ખૂબ ખૂબ વાંચન મનન પરિશીલન પાયામાં જોઈએ. અને એમ કરતાં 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 વિકલ્પો ઓછા થતા જાય, ચિત્ત શાંત થતું જાય, અને પછી તો ક્યારેક ઓછું તો ગમે તે મતલબ અંદરમાં શાંત બેસીએ, અંતર્મુખ થઈને જોતા રહીએ હું શરીર નથી, હું ભિન્ન આત્મા છું. શરૂઆતમાં જાપ હોય એવો કંઈક, હું શુદ્ધ આત્મા છું. થોડીક વાર ભાષા જા, પછી માનસ જા, પછી એકદમ શાંત થઈ જવાનું. પછી કાંઈ જ બસ અંદરમાં ખ્યાલ તો છે આપણને સત્સંગને જીનવાણી દ્વારા કે ભાઈ શરીર નથી, હું આત્મા છું, અને એ આત્માનો અનુભવ નિર્વિકલ્પ સ્થિતિમાં જ થઈ શકે. જ્યાં સુધી સંકલ્પ વિકલ્પો ચિત્તમાં ઉઠ્યા કરે તો એ વાડલા જેવા છે, ત્યાં સુધી આત્મારૂપી સૂર્યના દર્શન ન થાય. તો વિકલ્પ શાંત થવા માટે એકદમ શાંત બેસવાનું છે, ઉપયોગને અંતર્મુખ રાખવાનો છે. પછી જ્યાં સહજપણે રહેતું હોય અહીંયા રહે, આજના ચક્ર બ્રહ્મરંધ્ર, હૃદય ચક્ર, નાભી ચક્ર ક્યાં રહે ત્યાં પણ, અથવા આમ આખા શરીરમાં ભલે, પણ એક અંદરે આત્મા આખા શરીરમાં વ્યાપેલો છે, એટલે એ રીતે સહજપણે જ્યાં ઉપયોગ અંતર્મુખ રહેતો હોય ત્યાં રાખી કરી. અને કોઈ પણ આવ્યું નાનું પણ પછી સહજ આત્મા સ્વરૂપ પરમ ગરું લો કે પછી હું શુદ્ધ આત્મા છું એવું રહી શકો. આપણે ત્યાં પણ પૂર્વના જે મહાપુરુષો થઈ ગયા બુદ્ધિસાગર સુરમાજી વગેરે વગેરે, તો એ સો હમ એટલે શ્વાસ અંદર જાય ત્યારે સો, અહીંયા પેલા શરૂઆતમાં વાતમાં વાત આવી ગઈ છે, જોનું માનસિક ઉચ્ચારણ, બોલવાનું નહીં, સ્મરણ ખાલી. સો એટલે તે એટલે સિદ્ધ પરમાત્મા કહો, અરિયન પરમાત્મા, તે એના જેવો, હમ એટલે હું, એટલે મારું પણ મૂળ સ્વરૂપ પરમાત્મા જેવું છે તે હું છું. આ શરીર કે એને મળેલું નામ વગેરે, એનું રૂપ વગેરે એ હું નથી, પણ તે હું છું, શુદ્ધાત્મા હું છું, સિદ્ધાત્મા હું છું. બસ એ બસ તો એ વધારે સારું. એટલે શું છે, શ્વાસને જોવાથી શ્વાસની ગતિ ઓટોમેટિક ધીમી થાય. શ્વાસ અને મન છે ને બંને બહુ એકદમ સંકળાયેલા છે, તો જેમ શ્વાસ ધીમા થાય એમ વિકલ્પો ઓછા થતા જાય. અને શ્વાસોશ્વાસ એ વર્તમાનકાળની પ્રક્રિયા છે, વર્તમાનમાં ચાલુ છે. ઓટોમેટિક ભૂતકાળને ભવિષ્યકાળથી આપણે ડિસ્કનેક્ટ થઈ જઈએ. મોટે ભાગે આપણું ચિત્ત ભૂતકાળને ભવિષ્યકાળના વિકલ્પોમાં જ રચ્યા કરતું હોય છે. એટલે શ્વાસને જોવા માટે, શ્વાસ એ કુદરતી પ્રક્રિયા છે. શ્વાસ ઉપર આપણે નથી થવાનો રાજ કે નથી થવાનો ફેસ,
એનાથી એને માટે કોઈ પ્રયત્ન કરવો પડે, કુદરતી ચાલુ છે. તો આપણે પ્રયત્ન રહીત અક્રિય બનવાનું છે. આત્મસિદ્ધ પરમાત્મા કોઈ ક્રિયા કરતા નથી, અક્રિય છે. તો આ શ્વાસને માત્ર જોવું એ આત્માનો ગુણ છે. દર્શન, દર્શન ને જ્ઞાન જોવું ને જાણવું. તો અત્યારે સહજપણે જે આ કુદરતી પ્રક્રિયા ચાલુ છે જેના આધારે આપણા સૌનું જીવન ટકે છે, તો એ જે છે પછી એને જેમ સહજપણે જોકારીએ તો ઓટોમેટિક એની ગતિ પણ ધીમી થતી જાય. અને એની સાથે બસ આવો બે અક્ષરનો કોઈ પણ મંત્ર સોહમ હોય, ચાહે ઓમ લઈ લો, ખાલી શ્વાસ અંદર જાય ત્યારે ઓમ, બહાર નીકળે ત્યારે પણ ઓમ, એ રીતે પણ કરી શકાય. અરહમ પણ લઈ શકાય, શ્વાસ અંદર જાય ત્યારે અર, બહાર નીકળે ત્યારે હમ, અને ઓટોમેટિક અમુક સેકન્ડો શ્વાસ બહાર રોકાઈ જશે ત્યારે કંઈને શાંતિ શાંત રહેવાનું, જોયા કરવાનું બસ. એ રીતે દ્રષ્ટાભાવ શ્વાસોશ્વાસ અને એની સાથે આવો બે કે અઢી અક્ષરનો આજે મંત્ર જે આપણા આત્માનું સ્મરણ કરાવે છે. આપણો આત્મા આપણો અરહમ એટલે અરિયત પરમાત્મા જેવો છે, અથવા સો એ સિદ્ધ પરમાત્મા જેવો છે, એટલે એ રીતે આપણા આત્માના મૂળ સ્વરૂપનું સ્મરણ કરાવનાર આ બે અક્ષરનો નાનકડો મંત્ર, બે કે અઢી અક્ષરનો બસ, એ શ્વાસોશ્વાસ સાથે સહજ, અને પ્રયત્ન નહીં કરવાનો શ્વાસ સહજ ચાલે છે. બસ એને જુઓ અહીંયા, અને સાથે આ સો અને હમ અથવા અર અને હમ, તો એ ધી બેસ્ટ પ્રક્રિયા છે. તો પણ પાયામાં પેલા વૈરાગ્ય અને અંતર્મુક્તા અને આ બધું સ્વાધ્યાય સત્સંગ ખૂબ હોવો જોઈએ, પાયો મજબૂત જોઈએ, તો પછી આ પ્રક્રિયા ખૂબ હેલ્પફુલ બને છે. તો પૂર્વના લોચ વખતે થયેલી સ્ફૂરણાઓની સ્પષ્ટતા, ધ્યાનની સૂક્ષ્મતા, એમને લોચ વખતે આ અનુભવ થયેલા, તો બ્રહ્મરંધ્રના બાલલુંચન વખતે નિર્વિકલ્પ નિરાકાર ધ્યાન સહજ થઈ જવું. અહીંયા જ્યારે ચોટીનો જગ્યાનો બાળ લેવાતા હોય એ વખતે નિર્વિકલ્પ નિરાકાર ધ્યાન સહજ એમને થઈ જતું હોય, જ્યાં લાલ લોચ જાય ને ત્યાં ઓટોમેટિક લોહીનો પ્રવાહ વધારે જાય, લોહીનો પ્રવાહ જાય એટલે ઓક્સિજન પણ ત્યાં વધારે પહોંચે, એટલે શરીરમાં પણ કદાચ ત્યાં હોય ખામી તો એ પણ થોડીક દૂર થાય. અગાઉ મેં કહ્યા હતા બે અનુભવો અલગ અલગ શ્રાવકોના પણ, કે એકને વર્ષોથી આધા શીશી અડધું માથું દુખતું હતું પથરીમાં, મારું ચોમાસું ત્યારે એનો લોચ કરાવ્યો અને ત્યારથી બિલકુલ કાયમ માટે એ આધા શીશીનો દર્દ મટી ગયું, અને બીજા એક વ્યક્તિના ચશ્માના નંબર ઘણા હતા તે ઓછા થયા, અને મૂળ તો લોહીનો પ્રવાહ ત્યાં વધારે જાય એટલે એના કારણે આ બાહ્ય વ્યવહાર ફાયદા પણ થાય. જેને આત્માનું લક્ષ્ય હોય કે ભાઈ હું શરીર નથી હું આત્મા છું એ ખ્યાલ સાથે બસ દ્રષ્ટાવા આવે, બરાબર એ જ કંઈ થોડી ઘણી પીડા થાય છે તો એ મને નથી, એ પડોશી નહીં, શરીર પડોશી છે, હું એનાથી ભિન્ન છું, એ ખ્યાલપૂર્વક આમ દ્રષ્ટાવા આવે રહે તો પણ એમને વિશિષ્ટ અનુભવ થઈ શકે છે, જેવું એમને પૂર્વે પણ બે વખત અનુભવ થયો, ત્રીજી વાર પણ આવો અનુભવ થયો. અને એમાં પણ ખાસ કરીને ચોટીની જગ્યા છે જે બ્રહ્મરંધ્ર સહસ્ત્રચક્ર કહેવાય છે ખાસ, તો તે વખતે નિર્વિકલ્પ નિરાકાર ધ્યાન સહજ થઈ જાય અને આત્મપ્રદેશોની સૂક્ષ્મતાનો અનુભવ અને લોચના વિધાનનું મહાન રહસ્ય બ્રહ્મરંધ્ર સહસ્રાર ચક્રના ઉદ્ઘાટન થવાથી પ્રત્યક્ષ અનુભવી શકાય છે. સામાન્ય બીજા લોકોને તો લાગે કે આ તો કેવી જડ ક્રિયા છે, આ શરીરને કષ્ટ આપવું વગેરે, પણ એની પાછળ આ રહસ્ય છે કે શરીરથી ભિન્નતાનો અનુભવ, અથવા આ શરીર પ્રત્યે કેટલો અનાસક્ત ભાવ આપણો કેળવાય. દર છ મહિને પરીક્ષા આવે અમારી, આ સ્કૂલ કોલેજોમાં પરીક્ષા હોય ને ત્રિમાસિક ચોમાસિક નવમાસિક વગેરે, અહીંયા વર્ષમાં ઓછામાં ઓછા બે વાર, શક્તિ કોઈની હોય તો ત્રણ વાર પણ કરી તો છૂટશે, ચાર ચાર મહિને કરે તો પણ લોચ કરી શકાય, બે વાર તો મિનિમમ કરવાનો હોય છે. તો આ ચાર છ મહિનામાં સ્વાધ્યાય સત્સંગ જ્ઞાન ધ્યાન આડી દ્વારા આ ભાવ કેટલો ઘૂંટાયો આપણો, હું શરીર નથી હું આત્મા છું એમાં કેટલી સ્થિરતા આવી, એની પરીક્ષા આ લોચ દ્વારા થાય. એમને એ વખતે જો બરાબર લક્ષ્ય હોય તો આ રીતે અનુભવ વેદનાનો અનુભવ પણ થઈ શકે છે. દીક્ષા પ્રસંગે અને ષાણમાસિક લોચના, ષાણમાસિક એટલે છ મહિને લોચના વિધાન પાછળ આ જ મુખ્ય ઉદ્દેશ હોવું જોઈએ એમ ચોક્કસ અને સ્પષ્ટ સમજાતું જાય છે. દીક્ષા વખતે પણ છેલ્લે આટલો લો બાકી રકમમાં, બાકીનો અગાઉ તો બધું લુંબંધન કરવામાં આવે અને ચોટીની જગ્યાએ એ ત્રણ ત્રણ ચપટી લઈ શકાય એટલું એટલા વાર રાખવામાં આવે અને એ પછી લોચ કરવામાં આવે.
તો એ વખતે પણ એનાથી પહેલાં ડિસ્ચાર્જી તરીકેના જીવનમાં તાલીમ લીધેલી હોય, આ બધું સત્સંગ ખૂબ કરેલું હોય, એટલે ખ્યાલ હોય, એ ભાવમાં રહે ડિસ્ચાર્જથી, તો એ વખતે પણ અનુભવ થઈ શકે. નહીં તો દર 6 મહિને આ લોચનું વિધાન છે, એની પાછળ આ આશય છે એમ સ્પષ્ટ સમજાય છે. નીચે હવે અહીંયા કહે કલાપૂર્ણ સોરી એ પુસ્તક છે, અવસરે અવસરે એમને જે વાચનાઓ આપી સાધુ સાધી વગેરે સમક્ષ, તો એમાં જે કેટલીક વાતો કહેલી એ પણ અહીંયા મૂકવામાં આવતી હોય છે. એ વલસાડ પહેલાં અતુલમાં પડી ગયો ભયંકર વેદના, 24 કલાક તો કોઈને વાત કરી જ નહીં. પોતાનો અનુભવ લખે છે કે હું પડી ગયો ભયંકર વેદના થઈ, છતાં સહન કર્યું, કોઈને વાત 24 કલાક તો કરી જ નહીં. અને પ્રતિકૂળતા સહન કરવાની આદત ન હોય તો પછી રડારડ કરી મૂકે અને ડૉક્ટર બોલાવે, વાત ધ્યાનમાં પડી જાય. પણ પ્રતિકૂળતા સહન કરવાની આદતથી અંતે પરમ સુખનો અનુભવ થાય છે. તે જો લેસ્યાની અભિવૃદ્ધિનો અનુભવ આ જ જન્મમાં થઈ શકે છે. તે જો લેસ્યા એટલે અહીંયા ચિત્ત પ્રસન્નતાનો આનંદ, હા, એને માટે શબ્દ વાપરવામાં આવે છે. આ ભેદ જ્ઞાનનો અભ્યાસ એનો ચાલુ હતો ને કેટલાય આગળમાં આવ્યું, જ્યારે ભદ્રેશ્વરમાં આચાર્ય ભક્ત અનુભવ થયો અંદરનો, ત્યારે મને લખ્યું છે કે અનેક જન્મોની સાધના આજે સફળ થઈ. આ ભાવની તો બરાબર, પણ અનેક પૂર્વના અનેક ભાવોની જે એક ભાવમાં આવ્યું ન થાય, અનેક ભાવોની સાધનાની લિંક એના પૃષ્ઠભૂમિમાં હોય તો એ આજે સફળ થઈ જાણે એવું સ્પષ્ટ એમને લખેલું છે. તો એટલે આ સહન કરવાની, સહન કરે તે સાહુ, સાહુ એટલે સાધુ, સાધુની માટે 3 વ્યાખ્યા આવે છે. સાધના કરે, આત્મસાધના કરે તે સાધુ, પછી સહાય કરે તે સાહુ, બીજાને પણ આત્મસાધનામાં રત્ન થઈ નારદામાં સહાય કરે તે સાહુ એટલે સાધુ, અને સહન કરે તે સાહુ. બળાંત ઉપસર્ગો અને પરિચયોને પણ ક્ષમતાપૂર્વક પ્રસન્ન ચિત્તે સ્વીકાર કરે. સહન કરવું કે કેવા કરતા એમ સ્વીકાર કરે, સહનમાં હજી આપણે એમ કહે સહન કરવું એને આનંદ હોય એટલું, જેમ ઉપસર્ગો અને પરિચયો આવે ને તેમ, જે વિશિષ્ટ કોટીના સાથે સાધુ હોય તેમ એને આનંદ, નિમિત્ત મળી પરીક્ષા થવાની પોતાનું, હા, વેદજ્ઞાન કેટલે અંશે સિદ્ધ થયું છે જાણવા અનુભવવા માટેનું. જેમ ક્ષત્રિય યોદ્ધો હોય ને કોઈ સૈનિક, જ્યારે યુદ્ધનો પ્રસંગ ઓર એને મજા, ઓરસ ચડે એને, સૈનિકો એમને કાંઈ ન હોય તો એમાં એટલી મજા ના આવે. આ કર્મ સામે, મોહરાજા સામે જાણે મોરચો મોકો મળ્યો છે એમ એનું વીર્યોલ્લાસ ખુલે ખીલે. પૂર્વના અનેક મહાપુરુષોના દૃષ્ટાંતો આપણે સાંભળીએ છીએ, મહેતાજ મુનિ, ખંડક મુનિવર, રસિકુપાલ મુનિવર વગેરે વગેરે, મરણાંત ઉત્સર્ગોમાં પણ સંપૂર્ણ 100% ક્ષમતા તો જ કેવલ જ્ઞાન થાય. 0.01% ક્ષમતામાં કચાશ હોય તો કેવલ જ્ઞાન થાય જ નહીં. હા, તો આ ઘાણીમાં પીલાયા 500 સાધુને છતાં કેવલ જ્ઞાન, તો એનો મતલબ શરીરથી ભિન્નતાનો અનુભવ ભેદ જ્ઞાન સિદ્ધ થયેલું હોય તો પછી વાંધો આવે નહીં બહુ. એમ આપણને લાગે કે કેટલું સહન કરવું પડ્યું છે એમને, હે એમ થઈ જાય આપણને, એને એને શરીરને થાય છે, મને પોતાને ખાઈને એવો સ્પષ્ટ ભેદ જ્ઞાનનો અનુભવ હોય. આપણે ભલે બૌદ્ધિક રીતે સાંભળીને વિચાર્યું હોય પણ અનુભવ ન થયો ત્યાં સુધી, પછી જરાક તકલીફ આવેલી તરત આપણે ઊંચા નીચા થઈ જઈએ છીએ. સાધના દ્વારા જ્યારે અનુભવ પ્રાપ્ત કર્યો હોય ત્યારે પછી શરીરને ગમે તે થાય ને, ભલે શરીરને પાડી નાખે કાપી નાખે તો એને કાંઈ ન થાય. સાધુ માટે એક વિશેષણ આવે છે, વાસી ચંદન કલ્પ. સાધુ કેવા હોય? વાસી એટલે વાંસલો, વાંસલાથી કોઈ શરીરને છોલે ચામડીને આ, અને ચંદ કોઈ ભક્તિથી ચંદનનો વિલેપન કરે, બે પ્રત્યે સમાન તુલ્ય મનોવૃત્તિ હોય, અને એને છોલના શરીરને ચામડીની છોલના પ્રત્યે દ્વેષ હોય. જેમ ખંદક મુનિ, એમણે રાજાને ગેરસમજણ થઈ અને સિપાહી હુકમ કર્યો કે જાઓ ચામડી ઉતારી નાખો પેલા સાધુરાણી, અને જ્યારે વાત કરે છે રાજાનો હુકમ સંભળાવે છે ત્યારે ખંદક મુનિ કોઈ દલીલ નથી કરતા કે ભાઈ જરા રાજાને પૂછા તો ખરા કે મેં શું ગુરુ શની આ સજા છે, મેં તો સાધુ છું, આવો તપસ્વી છું, અને આવું કેમ થયું કંઈ નક્કી કંઈ ગેરસમજણ છે કે શું છે, ત્યારે તપાસ કરો મને કહો, કોઈ દલીલ ન કરી શેકા. ભાઈઓ પ્રેમથી કહે છે, ભાઈઓ રાજાની આવી આજ્ઞા છે, ખુશીથી હું તૈયાર છું એને માટે, પણ તપશ્ચર્યાને કારણે મારા લોહી માંસ જરા સુકાઈ ગયા છે, એટલે મારા કઠોર હાડકા તમને ક્યાંક અગવડરૂપ ન બને એ માટે ભાઈઓ કહો, હું કઈ સ્થિતિમાં રહું તો તમને વધારે અનુકૂળતા રહે, હું આમ ઊભો રહું ઔષધ મુદ્રામાં તો અનુકૂળતા રહે, આમ બેસું તો અનુકૂળતા રહે, સભાસનમાં આમ લેટી રહું તો તમને અનુકૂળ, વિચારો. સિપાહીઓની આંખમાં આંસુ આવી ગયા, ઓહો આવા ઉચ્ચ મહાત્મા
અને આ પાપી પેટને ખાતર આપણે આ રાજાની આવી ગુલામી કરવી પણ ધિક્કાર છે આપણને. હા, અને શરીરની ચામડી ઉતરી ગઈ અને એવા આત્મભાવમાં સ્થિર થઈ ગયા, કર્મના પોપડા ઉખડતા ગયા ગાતી કર્મના, અને ત્યાં જ કેવળ જ્ઞાન અને તરત આયુષ્ય પૂર્ણ થતા મોક્ષમાં પધારી ગયા. સરહદ ઉપર જ્યારે યુદ્ધ ચાલતું હોય ને પાકિસ્તાન કે ચીન અને ભારત વચ્ચે સમજો, તો એ વખતે સામી તરફથી પણ બોમ્બ વગેરે પડતા, મુગરા ઓલા પડતા હોય, તો એ વખતે રક્ષા આત્મરક્ષા માટે ત્યાં એવા મજબૂત બંકર બનાવેલા હોય. એવા બંકર હોય કે સામાન્ય બોમ્બ પણ એને કાંઈ જરાય અસર ન કરી શકે, તો જરૂર પડે તો એ બંકરમાં એ વખતે ચાલ્યા જાય. તો મહાપુરુષો સાધકો વિશિષ્ટ કોટીના જ્યારે આવા મરલાદ ઉપસર્ગો આવે ત્યારે પોતાની ચિત્તવૃત્તિ જે હોય ને એને આત્માની ગુફામાં, આત્માના બંકરમાં એવું એમ લીન કરી નાખી નિર્વિકલ સ્થિતિમાં, એટલે પછી શરીરને ગમે તે થાય તો એ આત્માને જરાય આર્ત ધ્યાન કે અનુર્ધ ધ્યાન કરાવી શકે નહીં, બલકે આનંદમાં ઉલટા એ વખતે આનંદમાં જ હોય. અંદરમાં તો આનંદ જ છે, પછી તો આપણને લાગે કે અમે સહન કર્યું, હકીકતમાં એમને સહન કરવા જેવું કંઈ હોતું નથી, ઉલટું વધારે આનંદમાં એને લીન થતા હોય છે તેઓ. તો આ વાત છે કે દીક્ષા પ્રસંગે અને સાણમાસિક લોચના વિધાન પાછળ આજ નહીં, પ્રતિકૂળતા સહન કરવાની આદતથી અંતે પરમ સુખનો અનુભવ થાય છે. વ્યવહારમાં દાખલો વિચારીએ, જ્યારે પ્રસૂતિ થતી હોય શરૂઆતમાં તો કેવું વેદના હોય, અને જન્મથી હા પછી તો પેંડા ઘંટેની પછી હાલ હોય ને, એટલે પહેલાં દરેકમાં સહન કરવાનું આવે, પછી એમાં તો જીવ સહન કરે સમજણપૂર્વક, તો પછી આનંદ પરમ આનંદનો અનુભવ થાય. તેજો લેસાની અભિવૃદ્ધિનો અનુભવ આજ જન્મમાં થઈ શકે છે. તો અહીંયા જ્ઞાન સારષ્ટકમાં બહુપાધ્યાય સુવિજયજી મહારાજ લખે છે અને ભગવતી સૂત્ર વગેરેમાં મૂળતો એ વાત આવે છે કે સાધુનું જેમ જેમ દીક્ષા પર્યાય વધતો જાય અને જો બરાબર લક્ષ્ય આત્માના લક્ષ્ય પૂર્વક અંતર્મુખી આત્મસાધના સાધુ કરતો હોય તો ઉત્તરોત્તર પહેલી મહિને અમુક વિંતર અમુક પ્રકારના જે દેવો એને જે આનંદ હોય એને ટપી જાય, બીજા પછી આગળ વધતા ભવનપતિ નામુક સુધી, પછી બીજો અશ્વિનકુમાર આગળ વધી જ્યોતિષીય ગ્રહ નક્ષારાયણ કરતાં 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 એક એક વૈમાન દેવલોકના જીવ એમ 12 મહિનાના દીક્ષા પર્યાય થાય. તો કહે છે કે સર્વાત સિદ્ધ વિમાન સૌથી ઊંચે ઊંચું 33 સાગરપણનું આયુષ્ય એકા અવતારી દેવો હોય અને સમ્યક દ્રષ્ટિ જ હોય કે આત્મચિંતનમાં લીન હોય અને બીજા હોવામાં મોક્ષગામી હોય, એમને જે પ્રસન્નતા કે આનંદ વગેરે હોય ને એનાને ટપી જાય સાધુ, એના કરતાં પણ એને વધુ ચિત્તની પ્રસન્નતા અને આત્મિક આનંદનો અનુભવ થાય. તો એ લખે છે અહીંયા કે તેજોલેસાની અભિવૃદ્ધિનો અનુભવ આજ જન્મમાં થઈ શકે છે અને એમને પોતાને થયો એટલે અનુભવથી આ લખી રહ્યા છે. શાસ્ત્રમાં લખેલું છે એમાં જરા પણ અતિશયોક્તિ નથી કે ભાઈ એને માટે પહેલું સંગ્રહણ હોય કે ચોથું આરો હોય કે તીર્થંકરની હાજરી હોય તો જ થઈ શકે એવું કાંઈ એમાં નથી, પોતાના અનુભવથી લખે છે. આંતરિક આરાધનામાં જો એના પત્રમાં વિશેષણ પર મૂકીએ, પરમ પૂજ્ય પરમ અધ્યાત્મ યોગી, પરમ અધ્યાત્મ યોગી સમાધિ નિષ્ઠ ધ્યાનથી પહોંચી અવસ્થા સમાધિ એમાં એકદમ સ્થિર એવા પૂજ્ય પન્યાસી ભદ્રંત્રજી મહારાજની પવિત્ર સેવામાં સ્વસ્તિ શ્રી ભચ્ચાવતી સેવક કલાપૂર્ણની કોટિશ વંદના વલી આચાર્ય ભગવાન પોતાની જાતને માટે સેવક શબ્દ વાપરે છે. જ્યારે એમને પોતાને અનુભવ થઈ ગયો છે આત્માનું સ્પષ્ટ આમ માણે પોતાની પરમાત્મ દશાનો અનુભવ થઈ ગયો, છતાં ગમે એટલી ઊંચી અવસ્થાએ પહોંચીએ પણ આપણા ઉપકારી હોય એના પ્રત્યે હંમેશા નમ્રતાનો કૃતજ્ઞતાનો ભાવ રહેવો જ જોઈએ, આ પાયાનો મહત્વનો ગ્રંથ છે. તો લખે છે કે શુદ્ધ અનુભવ પ્રકાશ પુસ્તકનું નામ છે, શુદ્ધ અનુભવ પ્રકાશ અને પ્રવચન માતા આ બે પુસ્તકો બુક પોસ્ટ દ્વારા 8 અઠવાડિયા પહેલાં આદોથી મોકલાવી છે, મળી હશે પત્ર પણ મળ્યો હશે જી. આંતરિક આરાધનામાં અપૂર્વ સ્ફુરણાઓ અને સૂક્ષ્મ ભૂમિકામાં પ્રવેશ કરવાની ગુપ્ત ચાવીઓ, કેટલીક ચાવીઓ ઉપાયો એવા હોય કે જે યોગ્ય પાત્રને જ અપાય, યોગ્ય શિષ્ય હોય તો એને જ અપાય. દેવાધિદેવ પરમાત્માની અસીમ કૃપાથી મળતી રહે છે, ગુપ્ત ચાવીઓ દેવાધિદેવની પરમા અસીમ કૃપાથી મળતી રહે છે. તેથી સર્વજ્ઞ શાસ્ત્ર અને શાસનની શ્રદ્ધા દૃઢ બનતી જાય છે. શાસ્ત્રોમાં જે કંઈ કહ્યું છે એ બિલકુલ યથાર્થ છે, ખરેખર પોતાના અનુભવથી સમજાય છે. સર્વજ્ઞ શાસ્ત્ર અને શાસન, સર્વજ્ઞના શાસ્ત્ર પણ લઈ શકીએ અથવા ત્રણ પણ લઈ શકીએ, સર્વજ્ઞ અને શાસ્ત્ર તથા શાસન પણ લઈ શકીએ, પણ મતલબ કે જીન શાસનમાં એ કહ્યું છે એ તદ્દન યથાર્થ છે.
निर्विकल्प अवस्था में स्थिर बनवा माटे समाधि सतक नो स्वाध्याय परम सहायक बने छे। समाधि सतक गुजराती में पण छे अने एना उपर यशो विजय सूर्य हमणां जे मौन ध्यान शिबिरो कराता होय छे એમણે જે રચનાઓ કે વ્યાખ્યાનો આપેલા ચાર ભાગ એક બે ત્રણ ચાર એ ઉપલબ્ધ છે ગુજરાતીમાં સમાધિ સપ્તક ઉપર યશો વિજય શ્રી મહારાજ સાહેબના વિવેચન ચાર ભાગ અત્યારે ઉપલબ્ધ છે। એનો સ્વાધ્યાય એ નિર્વિકલ્પ અવસ્થામાં સ્થિર બનવા માટે પરમ સહાયક બને છે, તેમજ નિશ્ચય નય એટલે કે શુદ્ધ નયનું રહસ્ય અનુભવ ગમ્ય બનતા અપૂર્વ આનંદની ઉર્મિઓ ઉત્પન્ન થાય, તરંગ મોજા ઉછળ્યા સમુદ્રમાં જે મોજાઓ લહેરો ઉછળે ને એમ આનંદના ઉભરાવો આવે, ઉભરાવો ઘણીવાર પણ અને એવું કેટલી વખત આનંદ થાય કે આમ જીરવી ન શકાય। વાગડ સમુદાયના જે એક ઉપાધ્યાય કરી વિજયજી મારે કે કરી વાત આવે છે પ્રીતિ વિજયજી મહારાજ, એમણે 68 ઉપવાસ સળંગ કરેલા નૌકાર નાખીમાં ઉપવાસ કરેલા અને આનંદમાં વચ્ચે એક દિવસ એવો ઓચિંતો અનુભવ થયો આનંદનો આમ જીરવી ન શકાય, ચીસ નીકળી ગઈ આમ આનંદ આમ આપણું જે નાડીતંત્ર હોય છે સંગ્રહ નબળું છે આપણું એટલે એવું ઉભરું જોરદાર થયો આનંદ ઉભરું કે આમ જાણે આનંદની ચીસ નીકળી ગઈ બોલો। એટલે કેવળ જ્ઞાન ફક્ત પહેલાં જ સંગ્રહમાં થાય છે, બીજા ત્રીજા ચોથામાં પણ કંઈમાં નહીં, ફક્ત પહેલાંમાં થાય છે એવો જોરદાર આમ શક્તિનો પ્રવાહ હોય કે બીજું શરીર જીરવી જ ન શકે, શરીર છૂટી જ જાય એવું હોય છે। એટલે ક્યારેક આનંદના પણ એટેક આવે અને બીજા એક વિશિષ્ટ સાધકે કહેલું કે અમને તો એટેક આવે છે આનંદના એટેક આવે છે ઉભરા હાર્ટ એટેક આવે ને પેરાલિસિસનો એટેક આવે ઓચિંતો આમ ઓચિંતો આમ આનંદના ઉચકાળા આવે। તો વ્યવહારમાં પ્રવૃત્તિ વખતે પણ તેની સ્મૃતિ કાયમ રહે છે, અનુભવ તો જરાક વાર ટકે પછી કંઈ કાયમ વધારે સમય ન ચાલે પણ પછી એનો સ્વાદ એ પ્રવૃત્તિ કરતાં કરતાં પણ રહ્યા કરે છે, ફરી તે આનંદ અનુભવવાનો તલસાટ રહે છે। એકવાર સાટ ચાખ્યો હોય એટલે સ્વાભાવિક છે ફરી ફરી જેમ રહો મનુષ્ય ભાવની દુર્લભતાના 10 દૃષ્ટાંતોમાં એક દૃષ્ટાંત એવું આવે છે કે બ્રહ્મદત્ત ચક્રવર્તી નાનપણનો લંગોટીયો મિત્ર બાળ મિત્ર અને એ બિચારો ગરીબ સ્થિતિ બ્રાહ્મણ હતો અને ગરીબ સ્થિતિમાં રહી ગયો હતો ચક્રવર્તી બની ગયો એટલે પછી એને આને સમાજ ખબર પડી કે ચક્રવર્તી બન્યો મારા દોસ્તા એટલે પછી એમણે શું કર્યું કંઈક પ્રસંગ હતો બધો ચક્રવર્તી પસાર થવાનો હશે જ્યારે ત્યારે એણે મોટો લાકડી કોઈક એવી બાંબુ લીધો અને એમાં બધા શું ચિત્ર કપડાના ને એવું આ બધું અને એ ઊંચો કર્યો આ બધું કુતુહલ જ્યાં લોકો ત્યાં શું છે કોણ પૂછે કોઈકે પૂછ્યું હશે ભાઈ શું શું છે કે મારે બ્રહ્મદત્ત ચક્રવર્તીને મળવું છે મારો બાળ મિત્ર છે એમને જરા સમાચાર તો પહેલાં તો વિશ્વાસ ના આવે તારો મિત્ર છે બ્રહ્મદત્ત વળી એ જરા મને સમાચાર આપો પછી એ સમાચાર મળ્યા અને એને ચક્રવર્તી મળે છે અને કંઈક માગવાનું કહે છે એને તો એણે શું માગ્યું કે તમારા જે તમારું રાજ્ય છે એમાં જેટલા પણ ઘરો છે ચક્રવર્તી એટલે 32,000 દેશ 96 કરોડ ગામડા વગેરેનો સ્વામી તો દરેક ઘરે મને રોજ વારા ફરતી ભોજન મળે અને સાથે 100 મોર દક્ષિણામાં મળે એટલું કરવું તો ઘણું તથા હસ્તું પહેલે દિવસે ચક્રવર્તીનું ભોજન જોકે એ બહુ વચ્ચે પણ જલ્દી એવું હોય ચોર ચાખ્યો ભલે પછી બીજે દિવસે મંત્રીના વારો આવ્યો એને ચક્રવર્તી એવું તો ભોજન ન હોય ત્રીજે દિવસે નગરશેઠનો વારો આવ્યો તો એના કરતાં મેં એનું એટલું તો ન હોય ઉત્તર જાય હવે એને થયા છે બાપરે એવું શા માટે માગ્યું કે આ બધાને એના કરતાં કાયમ માટે ચક્રવર્તીના ઘરે કે માગ્યું હોત તો થઈ ગયું થઈ ગયું। તો શું વાત છે કે સ્મૃતિ કાયમ રહે છે, એકવાર ચક્રવર્તીનું ભોજનનો સ્વાદ ચાખ્યો એટલે હવે ફરી એ ક્યારે મળે હવે ક્યારે વારો આવે જિંદગી પૂરી થઈ જાય બરાબર ને એટલે એના કરતાં પણ મનુષ્ય ભાવ વધુ દુર્લભ છે। એકવાર મનુષ્ય ભાવ આપણને અત્યારે મળ્યો છે એ જો પ્રમાદમાં હારી ગયા અને આત્માને ઓળખવાનો અભ્યાસ પુરુષાર્થ ન કર્યો સમ્યક અને જો આપણે કોઈ દુર્ગતિમાં ચાલ્યા ગયા તો ફરી પાછો મનુષ્ય ભાવ અને એમાં વળી જીન શાસન વગેરે મળવું અતિ ઉત્તરોત્તર દુર્લભતમ છે। તો અહીંયા ફરી સ્વાહ અથવા કોઈ મીઠાઈ એવી જિંદગીમાં પહેલી વાર ચાખી હોય આમ જેનું નામ પહેલાં સાંભળ્યું ન હોય અને એનો સ્વાદ કેમ તાળી આમ છોકરી જાય અને ફરી પછી પણ એનો સ્વાદ આવે યાદ આવ્યા કરે શું આઈટમમાંથી શું અથવા લગ્નમાં કોઈકમાં ગયા હોય કોઈ શ્રીમંતના એકદમ અને એવી અનેક પ્રકારની મીઠાઈઓ આધુનિક બનાવી હોય એનો સ્વાદ ફરી એમને યાદ આવ્યા કરે અને ઘડી એના વખાણ કરે આમ તો ભક્ત કથા ભોજન કથા કહેવાય ને કરવી જોઈએ પણ મતલબ કે એવી રીતે અંદરનો અનુભવ થાય તો
તો ફરી ફરી ત્યારે અનુભવ થાય, એનો તલસાટ રહ્યા કરે છે. અને દર છ મહિને પણ એકવાર જો અનુભવ થાય આવો પાછો, તો એ ચોથું ગુણસ્થાનક કહેવાય છે. દર 15 દિવસે એકવાર પણ આ અનુભવ થાય, નિર્વિકલ્પતા દ્વારા આત્માનો અનુભવ ફરી ફરી 15 દિવસે એકવાર પણ થતો રહે, તો એ પાંચમું ગુણસ્થાનક કહેવામાં આવે છે. એનાથી આગળ વધીને દર અંતર્મુહૂર્તે અંતર્મુહૂર્તે છઠ્ઠા સાત જો અનુભવ થતો રહે, તો છઠ્ઠા સાતમા ગુણસ્થાનક વચ્ચે ઝૂલે એમ કહેવાય. એ ક્યારે મને જીતગતિગ્રહ રાત દિવસ નિરંતર એકાંતમાં ધ્યાનમાં રહેતા હોય, એને દર અંતર્મૂર્તે અંતર્મૂર્તે આવો અનુભવ થાય, તો એ છઠ્ઠું સાતમું ગુણસ્થાનક એના વચ્ચે જીવ ઝોલા થાય એમ કહેવાય. આવી વાત છે. તો ફરી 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 અનુભવનો તલસાટ રહે છે. અને સમયસારના અલગ રચયિતા જે કુનકુંડાચાર્ય એના ટીકા લખનારા અમૃતચંદ્રાચાર્ય એક ઠેકાણે લખે છે, એ ગ્રંથ શરૂઆત કરે લખતા એટલે કે શું કહેવાય કે ચિત્તવૃત્તિ કલુષિત થઈ એટલે આ લખવું નહીં, એ તો અંદરમાં આવતા તો નિર્વિકસિત હોય, લખવાનું મને જ ન થાય, કાંઈ ધર્મનું પણ સારું પણ કંઈ લખવાનું જ મન ન થાય. પણ ચિત્તવૃત્તિ હજી એટલે ખીર અંદર નથી રહી શકતી, બહાર આવે છે એટલે આ લખાય છે. કે તો એ નહીં પાયા થી નહીં છિપાયા, ન કહે કો કે કાન મેં તારી લાગી જબ અનુભવ કી તબ સમજે કોઈ સાણ મેં. એ અનુભવ એવો વાણીથી અગમ્ય અગોચર અવર્ણનીય હોય છે. તો આ લખવાનું એમને એમ કીધું કે મન થયું એ કરુણા, એટલે એ વખતે કરુણા પછી ઉભરાય ને કે આવો છે, તો બધામાં આવું છેરેલું છે અનુભવ, તો બધાને પણ પ્રાપ્ત થાય એ માટે કરુણાથી પ્રેરાઈને એ લખવાના ભાવ સ્ફુરે. ભવિતવ્યતા પણ એવા પ્રકારની હોય લોકોની જગત છે ને, ગુરુ અને ચેલા દૂર દૂર હતા આમ જોવા જઈએ તો, એટલે આપણને આ રસ મળ્યો, સાથે રહ્યા હોત તો આપણને આ નહીં મળ્યો. તો શું પૂછ્યું? એમ તો ચૌદ પૂર્વધરો પણ પોતાનું જ્ઞાન બીજાને આપે, પણ એ લોકો પોતાને અંદર પણ છે તો પછી આ પણ એ અનુભવ દશા હોય ને, સતત ટકે નહીં. આમ સાહિક સંકિત હોય અનુભવ ટકે નહીં, પ્રતીક સાહિક સંકિતમાં અનુભવ પછી પ્રતીક સતત નિરંતર આમ રહ્યા કરે, પણ એકદમ નિર્વિકલ્પ સ્થિતિનો અનુભવ સાતમા ગુણસ્થાનક નિર્વિકલ્પ. અને એટલા જ માટે ચૌદ પૂર્વધરને જિનકલ્પ સ્વીકારનો નિષેધ છે. જિનકલ્પ એ તો પછી એકાંતમાં જ હોય ને, તીર્થંકર રાત દિવસ ધ્યાનમાં જ હોય, સતત અમે અવસર આવે ચલા એમાં નથી. જરા પણ પૂર્વધરો પણ જ્ઞાન આપતા હોય ત્યારે પણ પછી થોડીક વારમાં નિર્વિકલ્પ થઈ જાય, પાછા સવિકલ્પ થાય, પાછા નિર્વિકલ્પ જોરા, તો એ લોકો પણ ખાતા હોય. અને બહુ ઊંચી અવસ્થામાં તો એવી દશા હોય છે ને, બોલતા હોય છતાં મૌન હોય, આમ ખાવે છે ને આગળ આવ્યો આપણે વિચારી ગયા, એક અકર્તા ભાવમાં જ્ઞાતા દ્રષ્ટા ભાવ સહજપણે એમ રહેવાતું હોય. ત્યાં દરેકની ભૂમિકા થોડી અલગ અલગ હોય, પણ મતલબ એ સમજે છે કે આ પણ હજી એટલી મારી બહિર્મુખતા છે, આ જે આ લખું છું અત્યારે એટલું હજી અંદરમાં નથી રહેશું, તો ત્યારે આ લખવાનું બની રહ્યું છે. હું વરી રસમથી ભગવતી સૂત્રનું વાંચન કરું છું. જેમ જેમ સર્વજ્ઞ કથિત વાક્યોની ગંભીરતા ખ્યાલમાં આવે છે, તેમ તેમ હૈયો આનંદથી નાચી ઉઠે છે, વારંવાર માથું નમી પડે છે. નીચેના વાક્યો આંતરિક સાધનામાં જાગૃતિ આપે છે. સંવૃત મુનિ જ સદગતિ અને સિદ્ધિ પામી શકે. સંવૃત એટલે જે સમરભાવમાં હોય, જે પોતા આત્મભાવમાં હોય, ચિત્તવૃત્તિની અંદરમાં જ રાખતા હોય, એ જ કે જે સદગતિ અને સિદ્ધિને જકાર લખાવ્યું. સંવૃત મુનિ જ, મુનિ ભલે લીધ સ્વભાવસ્થા હોય શરીરથી વ્યવહારથી, પણ અંદરમાં સમરભાવ ન હોય, અંતર્મુખતા ન હોય, બહિર્મુખતા હોય, તો કંઈ ગેરંટી નથી કે સદગતિ કે સદગતિ પણ થાય. ચોપનમાં સૂત્રમાં શું કહ્યું છે? પગઈ બદ્ધ એ સાણ કોઠો વગ એ સંજમેણમ તવસા અપાણમ ભાવે માણે વિહર. એ પ્રાય ગૌતમ સ્વામીનું વર્ણન હશે આ, કે ગૌતમ સ્વામી કેવી રીતે વિચારતા રહેતા હતા, તો કે પગઈ બદ્ધ એ, પગઈ એટલે પ્રકૃતિથી એકદમ ભદ્રિક સરળ જીવ હોય એને જ અનુભવ થાય, જરા પણ માયા કપટ ગાંઠ હોય ને તો એટલો એટલે પગઈ એટલે પ્રકૃતિ સ્વભાવ, બદ્ધ એટલે ભદ્રિક પરિણામ એકદમ જીવ હોય. અને જાણ કોઠો વગે ધ્યાન કોષ્ઠક, ધ્યાનની મુદ્રા આવે છે, વર્ણન આવે છે, આમાં ઘોડકમાં બેઠીને આમ એ ભગવાનની યશના પણ નામ સાંભળતા હોય ઘણી વાર, એટલે એ ધ્યાન મુદ્રામાં સતત એ મતલબ કે રહેતા હોય. અને સંયમ અને તપથી પોતાના આત્માને સતત ભાવિત કરતા કરતા એ વિહરતા હતા. તો મતલબ એ સમૃદ્ધ અવસ્થામાં, સમર અવસ્થામાં હતા. પ્રકૃતિએ ભદ્ર આદિ વિશેષણો મુનિની વ્યવહાર દશાનો અને હા અને જાણ કોઠો ગઈ જે વિશેષણ છે, જે
તે મુનિની આંતરિક દશાનો ખ્યાલ આપે છે. ધ્યાનરૂપ કોઠામાં પ્રવેશી સંયમ અને તપ વડે આત્માને સતત ભાવિત બનાવવાનું વિધાન સર્વ આગમોનું તાત્પર્ય અથવા તો ઐડંપર્ય છે. બધા જ આગમો ઉપમિતિ ભવ પ્રપંચામાં આપણે એવો શ્લોક આવે છે કે શ્રાવકો અને સાધુઓની જે કંઈ પણ ક્રિયાઓ બતાવવામાં આવી છે, આશ્રમ બતાવવામાં આવી છે, બધી એ રીતે ધ્યાનમાં ઊંડા ઉતરવા માટે બતાવવામાં આવી છે. જે સામાયિક હોય, પ્રતિક્રમણ હોય, કે જેની પૂજા વગેરે હોય, કે જાપ વગેરે હોય, જે કંઈ પણ આરાધના શ્રાવક કે સાધુ જીવન બતાવવામાં આવી છે, એ બધી ધ્યાન યોગમાં ઊંડા ઉતરવા માટે બતાવવામાં આવી છે. મૂળ આગમોમાં પણ ધ્યાન યોગ દ્વારા જ શાસ્ત્રોના સૂક્ષ્મ રહસ્યો સમજી શકાય તેવા આશયવાળા ઘણા વાક્યો જોવા મળે છે. ધ્યાન, અધ્યાત્મ અને યોગ શબ્દોનો પ્રયોગ પણ ઘણે ઠેકાણે જોવા મળે છે. એટલે અત્યારથી જ આપણે એનો અભ્યાસ કરવો જોઈએ. શરૂઆતમાં આપણે જે કરીએ છીએ થોડી વાર, તો એની પાછળ પણ આ જ આશય છે. બંધ આંખે ઘણી વાર ઘણાને જો નિર્ધારણ ચોંકવું આવી જતું, ઊંઘ આવી જતી હોય, તો ખુલ્લી આંખે પણ કરી શકાય. તો પરમા એને મને શ્રેષ્ઠ આલંબન હોય તો પરમાત્માની વિતરાણ મુદ્રા એનું પનોવર મુખાર એમના નિર્મળ પવિત્ર નેત્રો બસ એમાં આંખમાં મિલાવી બને એટલું ઠીક દ્રષ્ટિથી અહોભાવથી જોયા કરીએ તો વિકલ્પો ઓછા થતા જાય, શાંત થતા જાય, અંદરની શુદ્ધિ થતી જાય અને એમ કરતાં કરતાં ધન્ય ક્ષણે ઓચિંતુ ભેદનાનો અનુભવ થઈ શકે છે. તથા મોટે ભાગે બંધ આંખે ધ્યાન કરવાનું કારણ એ હોય છે બતાવવા પાછળ કે આપણે ચંચળ એટલે જોઈએ છીએ કે ખુલ્લી આંખે કરીએ એટલે વળી ગયા આમ વળી આમ જોયા કરીએ કોણ શું કરે કેવું કરે છે વગેરે એટલે બંધ આંખે કહેવાની વિધાન કરવામાં આવે છે. પણ જો આમ લક્ષ્ય બરાબર હોય ને તો ખુલ્લી આંખે પણ ધ્યાન થઈ શકે છે. અને આગળ અનુભવ દોષ આવે પછી તો એને આંખ બંધ કરવાની, એ તો ભીડમાં બેઠા હોય તો આંખ ખુલ્લી હોય તોય આમ ધ્યાન, આંખ ખુલ્લી હોય ઉપયોગ અંતર તરફ હોય. અને પછી જંગલમાં હોય કે નગર કામનગરમાં વસ્તીની વચ્ચે હોય બધું એના માટે સરખા જેવું થઈ જાય. હા અરે વાહ, શું આવે છે આગળ સૂત્ર 63માં કેટલો સમય થયો છે? તચ્ચિત્ત તદ્મન તલ્લેશ્ય તદ અધ્યવસિત તદ તીવ્ર અધ્યવસાન તદ અર્થોપયુક્ત તદર્પિત કરણ તદ ભાવના ભાવિત જીવ જ અવશ્ય તીર્થંકર નામ આદિ શુભ કર્મની નિકાસના કરી શકે છે. આ 8 વિશેષણોમાં પ્રથમના 7 સમાપત્તિના કારણો છે અને તદ ભાવના ભાવિતતા એ સમાપત્તિ સ્વરૂપ હોય એમ સમજાય છે. કોઈ પણ આરાધના ક્રિયા પ્રતિક્રમણ સમાઈ જા કંઈ પણ કરવું હોય તો કેવી રીતે કરવાનું એને માટે આ 8 વિશેષણ મૂક્યા છે. તત ચિત્ત, ચિત્ત એમાં તત એટલે તેમાં જ રહેવું જોઈએ, જીજી વટકી ન ચાલે. તમ મણે મન, ચિત્તને મનમાં થોડો સૂક્ષ્મ ભેદ પાડ્યો. અંતકાળના 4 વિભાગ, ચિત્ત મન બુદ્ધિ અને અહંકાર 4 વિભાગ પ્રખ્યાવલન આવે છે. ચિત્ત છે ને એ ફોટા પાડે છે, આપણે યાદ કરીએને કોઈની પાડે એ વ્યક્તિનો ફોટો આવી જાય. મન છે એ વિકલ્પો કરે છે, બુદ્ધિ છે એ નિર્ણય કરે છે, અહંકાર એટલે એમાં અહંભાવ કરે છે, એ રીતે થોડાક વ્યાખ્યા લગાવે છે. તો ચિત્ત પણ એમાં જોઈએ, મન પણ એમાં જોઈએ. લેશિયા, લેશિયા એટલે અધ્યવસાય, એ તલ લેશ્ય એમાં લેશિયા પણ અધ્યવસાય પણ એમાં જોવો જોઈએ. તદ અધ્યવસિત અધ્યવસાય થોડો ફરક છે. તદ તીવ્ર અધ્યવસાય વળી આગળ પૂછે, તીવ્રપણે એમાં એકદમ લીનતા જોઈએ, આમ ઉપર ચલી પણ ન ચાલે, સમજાય છે. તદ અર્થોપયુક્ત જે સૂત્ર જાપગીર કરતા હોય એમાં એનો જે અર્થ હોય એમાં ઉપયોગ એમાં રહેવો જોઈએ. તદ અર્પિત કરણ, કરણ એટલે અહીંયા ઉપકરણ લેવાના, એને અર્પિત જે મુદ્રા વગેરે હોય ઓગો કે મોપતિ કે જોહરણ વગેરે જ્યારે જે એનો કરવો ઉપયોગ એમનો બરાબર ઉપયોગ એમાં હોવો જોઈએ. અને કરણનો અર્થ અધ્યવસાય પણ લઈ શકીએ તો અધ્યવસાય પછી આગળ આવી ગયો. તદ ભાવના ભાવિત, અને એ વખતે જે ભાવના ભાવવાનો સાથે બતાવે એવા પ્રકારના ભાવોથી હૃદયને એકદમ ભાવિત કરતા, અહો ભાવથી ભાવિત કરતાં કરતાં એ કરવું જોઈએ. હા, આ રીતે આટલા વિશેષણો મૂક્યા છે, કેટલી હા, અને આપણી કેવી કેવી હશે ને, આપણી કેટલી ચંચળતા છે અને આપણને ખટકતી પણ કદાચ હશે કે કેમ સવાલ છે. અને ભગવાનને પ્રાર્થના કરવી રડતા એ કરી, ભગવાન આવું આપણે બતાવ્યું છે પણ કરી શકતા નથી, અમને કંઈ એવી શક્તિ આપો કે અમે કંઈક અંશે પણ આવી ક્રિયા આરાધના કરી શકીએ. તો આવો જીવ જ
અવશ્ય તીર્થંકર નામ આદિ શુભ કર્મની નિચાસના જીવ જ જકાર પણ લગાવે છે અને પછી અવશ્ય પણ કહે છે આવો જીવ જ અવશ્ય તીર્થંકર નામ આદિ શુભ કર્મની નિકાચના કરી શકે છે. તેમાં સાત વિશેષણો છે એ સમાપત્તિના કારણો, સમાપત્તિ એટલે અભેદ અનુભવ, આત્મા પરમાત્મા જેવો પોતાનો અનુભવ જે સાત એના કારણો ઉપાયો છે. આમાંથી પછી એવું કરીએ ત્યારે આઠમો તદભાવના ભાવી એટલે અમે એકદમ એકમેકતાનો અનુભવ થાય. દેવો ભૂતવા દેવમ ધ્યાયેત યજેત આવે છે. પરમા અને યો જીન સો અહમેવ જ, જીન સ્વરૂપ થઈ જીન આરાધે, આદિ શાસ્ત્ર વાક્યો મૂળ આગમોના રહસ્યને સમજવા સહાય કરે છે. દેવો ભૂતવા દેવમ યજેત, દેવ એટલે પરમાત્મા, અહીંયા એની પૂજા કઈ કરી પોતે દેવ બનીને એટલે આંશિક, આંશિક એને એવી દશા પ્રાપ્ત કરી અંદરમાં અને જીન સ્વરૂપ થઈ જીન આરાધે, પોતે જીન સ્વરૂપ બની અને જીનની આરાધના એટલે આંશિક રીતે પહેલાં એવી રીતે તો ખરી આમ આરાધના કે પૂજા કે એવી થાય ત્યાં સુધી શરૂઆતમાં લીટા તાણીએ ભલે, પણ જે મારા નવીનભાઈ ગાંધી ફરી ફરી યાદ આવે ભગવાનના 54 નિરાશ્રમમાં રોજ પૂજા કરે દર્શન કરતા હોય એટલો ભાવ ઉછળે એના કે લગભગ અડધો ગ્લાસ ભાઈ એટલા આંસુ હર્ષણ આંસુ ભગવાન દર્શન કરતા આમ સહેજે નીકળી જાય રોજ પાછા, એટલે કેવા ભાવ હશે. અને એનું અંતર આપણા સાક્ષી પૂરી શકે બે કે ત્રણ બહુથી વધારે મારું સંસાર પરિભ્રમણ નહીં જ હોય એટલો આનંદ અંદરમાં અનુભવાય છે પ્રભુના દર્શન અને પૂજન કરતા. અશુભ ભાવોમાં તદરૂપ બનીને અનાદિકાળથી જીવો ભાવમાં ભ્રમણ કરે છે. શુભ ભાવમાં ભાવિત બનવાનો અભ્યાસ દેવગુરુના આલંબનથી જ થઈ શકે છે. બરાબર, શુભ ભાવથી ભાવિત થવાનું છે, ભાવની બહુ મહત્તા છે. દાનશીલ તપને ભાવ, ભાવને મીઠા નમકની સબરસની ઉપમા આપવામાં આવે છે. મીઠા વગરની રસોઈ કેવી લાગે, ફીકી લાગે, બીજું ગલે ગમે એટલે માખી હોય મીઠું હોય તો ફીકું લાગે, એમ દાનશીલ અને તપ એ પણ મોક્ષદાયક ક્યારે બની શકે, એની સાથે સમ્યક ભાવ ભરેલો હોય તો જ એ દાનશીલ તપ મોક્ષદાયક બની શકે છે. આંતરિક સ્ફૂર્ણાઓ પરમાત્મા પ્રતિ પૂજ્ય ભાવની ભક્તિભાવની પરાકાષ્ઠા થતાં પોતાના આત્માનો પણ પૂજ્ય ભાવ આવે છે. પરમાત્મા પ્રત્યે પૂજ્ય ભાવ અને ભક્તિભાવની પરાકાષ્ઠા થાય ત્યારે એવા અનુભવ થાય કે મારો આત્માની પણ ખરેખર મૂળ સ્વરૂપ એવું જ છે. ત્યારે પ્રાથમિક અવસ્થામાં જેવો પૂજ્ય ભાવ પરમાત્મા પ્રતિ હતો એવો જ પૂજ્ય ભાવ અભેદ ભાવે ભાવિત બનેલા સ્વ આત્મા પ્રતિ પણ જાગે. પછી દીનતાના ભાવ ખરી પડે, હું આવો શું કરું, હું આવો છું, આવું લઘુતાના કે કંઈ કોમ્પ્લેક્સ કહેવાય, બે પ્રકાર એક સુપિરિયર ને બીજો ઇન્ફિરિયર જે કોમ્પ્લેક્સ હોય એ નીકળી જાય, હતાશા નિરાશા એટલે હંખાઈ નથી ને એવું ખુમારી પ્રગટે પછી તો પછી શું આવે જુઓ. અહો અહો હું મુજને કહું નમો મુજ નમો મુજ રે, આનંદ યોગીરાજે 16મા શાંતિનાથના સ્તવનમાં આ ઉદ્ઘાટન, અહો અહો હું મુજને જ કહું નમો મુજ નમો મને નમસ્કાર દા મને નમસ્કાર દાવ કેમ, અમિત ફલ દાન દાતારની બેહની ભેટ થઈ તુજરે, અમાપ ફળ અસીમ અનંત ફળ દેના એવા પરમાત્માની મને ભેટ થઈ છે. અહીંયા ભેટ એટલે આ અંતર અનુભવ પરમાત્મા જેવો જ થયો છે, માટે હું કહું છું કે હું પણ નમ્ય નમનીય પૂજનીય જાણે કે બની ગયો. આ કોઈ અહંકારથી બોલાયેલા વાક્યો હતા નથી, પણ એ અનુભવથી એવા ઉદ્ધારો નીકળે છે. કેમ કે અમે જ બીજા રામ અને મહાવીર વગેરે છીએ, એમાં પણ આવે છે ને વાતો, એમાં અહંકાર નથી હોતો, પણ સામાન્ય જીવો પછી એને અહંકાર ઘટાડે કે આ કેવું કે પોતાની જાત માટે આવું કહે છે, કરુણા થાય અને કે લોકો કંઈક ઓળખે અને એ સત્સંગમાં આવે પરિચયમાં આવે તો એમને લાભ થાય એવી કરુણાથી પહેરાઈને પણ ઘણી વાર પોતાની દશા માટેના આવા ઉદ્ધારો નીકળી શકતા હોય છે. નિશ્ચયથી દેવરૂપે સ્વનું ધ્યાન કર્યા વિના દેવ પણ પ્રગટી શકતું નથી. નિશ્ચય દેવ સ્વરૂપે પોતાનું ધ્યાન, મારો આત્મા પણ પરમાત્મા જેવો છે એ રીતે અંતે નિશ્ચય થાય છે ત્યારે શુદ્ધ દેવનું સ્વરૂપ સ્પષ્ટ સમજાય છે, પોતાને અનુભવ થાય. ઓ ક્ષણવાર માટે મારું ચિત્ત નિરીક્ષ થયું અને આવો પૂરો આનંદ અનુભવ્યો તો કાયમ માટે
જેમની આવી વિતરાગ અવસ્થા છે, બાપ રે તો કેવો આ કેવી મજા, એમ ત્યારે ખ્યાલ આવે કાલત્રય એટલે સર્વ અધ્ધા કાળનો પણ અગુરુ લઘુ સ્વભાવ ભગવતીમાં વાંચવા મળ્યો એ ઉપર અનુપેક્ષા થઈ. વર્તમાનની જેમ ભૂત ભવિષ્યનો પણ સદભાવ છે પણ અભાવ નથી, અને એ અપેક્ષાએ જ આપણે શ્રી તીર્થંકરોની સર્વ અવસ્થાઓનું ચિંતન કરી તેમાં એકાગ્ર બની આપણા આત્માની તે ભાવિ અવસ્થાઓનું ભાવન કરી શકીએ છીએ. દસ ત્રિકમાં એક આવે છે અવસ્થા ત્રય ચિંતન ત્રિક આવે છે ભગવાનની ત્રણ અવસ્થાઓ પિંડસ્થ પદસ્થ રૂપસ્થ રૂપાતી. પિંડસ્થ એટલે શરીરમાં પરમાત્મા એટલે એમાં પણ પછી એના ત્રણ ભેદ બાલ્ય અવસ્થા રાજ્ય અવસ્થા અને શ્રમણ સાધુ અવસ્થા. બાલ્ય અવસ્થામાં પણ ભગવાન કેવા ધીર ગંભીર વગેરે હતા, પુતુલ વૃત્તિ નહોતી રમવા વગેરેની. યુવા અવસ્થામાં પણ કેવા નિર્વિકાર નિર્લેપ હતા, અને સાધુ અવસ્થામાં તો કેવા ઉપસર્ગો થતા એટલા અરૂળ રહ્યા એનું ચિંતન. પિંડ પિંડસ્થ અવસ્થા પછી પદ એટલે તીર્થંકર પદ તો સમવર્ષણ અષ્ટ પ્રાતિ હારે વગેરે અને અંદરમાં પિતરાગતા વગેરે સંલગ્નતા વગેરે એનું ચિંતન, અને રૂપાતી એટલે સિદ્ધ દશાનું ચિંતન. તો આ ક્રમે ક્રમે એ અવસ્થાઓ થતી હોય છે. મતલબ કે તો આપણા આત્મામાં ભવિષ્યમાં હું આવું થઈશ ત્યારે મારી આ આશા હશે, અત્યારે જાણે કે એનો અનુભવ સ્થિર્ય હોય એવી રીતે ચિંતન કરવાનું તો એ એવું થઈ જાય. તેમાં ગુણસાગર શ્રેષ્ઠી પુત્ર આટલા કન્યાઓ સાથે પાણી ગ્રહણની વિધિ ચાલતી હતી, અને એ વખતે આવતીકાલો સોનેરી સૂર્ય ક્યારે ઉગે, ક્યારે ગુરુમાર પાસે જાઉં, ચારિત્ર પ્રાપ્ત કરું, વિનય વૈયાવત કર્યું, કૃપા મેળવી, સાધના કરું, કૌશિક ધ્યાનમાં ઊભો રહી, અને એ મનોરથ કરતાં કરતાં ખરેખર જાણે સાધના ચાલુ થઈ ગઈ હોય એ રીતે જ આમ થયું અંદરમાં, અને કેવું થઈ ગયું ચોરીમાં. એ રીતે આપણી જે વિતરાગ અવસ્થા હશે ત્યારે આ કેવો આનંદ હશે, અત્યારે જાણે અનુભવતા હોઈએ એ રીતે પણ અભ્યાસ કરવો જોઈએ. કે અત્યારે થોડોક વિકલ્પ ઓછા ત્યાં ક્ષણવાર તો કેવો આનંદ આવે, આમ થઈ જાય આમ કરવાનો. તો પછી ત્યારે ખરેખર એકદમ એનાથી વિતરાગ અવસ્થા હશે, એકદમ ભેદના સ્પષ્ટ થશે, હા ત્યારે તો કેવો આનંદ હશે. અત્યારે જાણે બસ ભેદ થઈ ગયો જાણે એ રીતે પણ થોડુંક એવા ભાવમાં પણ રહેવું જોઈએ. તો તેમજ ત્રીજા આત્મા સર્વ દેહીશુ આ વાક્યનો ભાવાર્થ પણ સ્પષ્ટ સમજાઈ ગયો. એટલે સર્વ પ્રાણીઓમાં આત્મા ત્રણ પ્રકારે છે, એટલે બહિરાત્મા અંતરાત્મા અને પરમાત્મા એ રીતે પણ હોઈ શકે. બહિરાત્મ દશા અંતરાત્મ દશા અને પરમાત્મા દશા અહીં જાવ્યો. સર્વ આત્મામાં બહિર અંતર અને પરમાત્મા અવસ્થા અવશ્ય હોય જ છે. અંદરમાં અત્યારે સુષુપ્ત છે, અત્યારે આપણી પરમાત્મા અવસ્થા પણ ઢંકાય સુષુપ્ત છે અંદરમાં. અંતરાત્મા દશા પણ કદાચ સુષુપ્ત છે થોડી ઘણી હશે, કદાચ હવે આ સ્વાધ્યાય પછી થોડું થોડું આપણે રુચિ જાગે છે એટલે હશે, કદાચ જરાક ખુલી રહ્યું છે એમ સમજીએ. બરાબર. તો ગમે તે એક વર્તમાનમાં વર્તતી હોય છે ત્રણમાંથી, અને બાકીની ભૂત કે ભાવિ રૂપે પણ સત્તામાં હોય છે. એના ભૂતકાળ બહિરાત્મા તો નાડીકાળથી છે જ, ક્યારેક ક્યારેક જાપ ધ્યાન કરતાં ચિંતન કરતાં અંતરાત્મસાનો તો પણ થોડોક અનુભવ થાય, અને આવા વિશિષ્ટ સાધકોની તો પરમાત્મા દશાનો અનુભવ પણ સમાપતિ દ્વારા થતો હોય છે. આવી વાતો છે બધી. તો અભવ્યમાં બહિરાત્મ દશા પ્રગટ રૂપ વર્ત કાયમ માટે હોય છે, તો અન્ય બે સત્તામાં સદા અપ્રગટ રૂપે જ રહે છે. અભવ્ય જીવો જેને કોઈ કાળે મોક્ષ થવાનો ન હોય એમાંય પણ અંદરમાં તો પરમાત્મ દશા અંદરમાં હોય પણ એ પ્રગટ થતી નથી હોતી, ક્યારે પણ અંતરાત્મ દશામાં હોય પણ એ પ્રગટ થતી નથી હોતી, એમની સત્તામાં તો હોય. ભવ્ય બહિરાત્મામાં પ્રથમ પ્રગટ રૂપે વર્તે છે, બાકીની ભાવિમાં પ્રગટવાની છે. બરાબર. ભવિષ્યમાં અંતરાત્મ દશા અને પરમાત્મા પ્રગટ થશે, અત્યારે સત્તામાં રહેલી છે. ત્યારે જ્યારે તે જેમ જેમ અરહમના ધ્યાનમાં તન્મય બનશે તેમ તેમ પ્રગટ થતી જશે. સોહમ અરહમ શ્વાસોશ્વાસ સાથે બસ એના ધ્યાનમાં જેમ જેમ જીવલીન બનશે તેમ ધીરે ધીરે અંતરાત્મા દશા અને જ્યારે પરમાત્મા દશા પ્રગટ થશે. સિદ્ધ ભગવંતોમાં પરમાત્મા અવસ્થા પ્રગટ રૂપે છે, બાકીની બે ભૂત નયની અપેક્ષા વર્તે છે. સિદ્ધમાં બહિરાત્મા દશા ભૂતકાળમાં હતી એટલે મંત્રાત્મા દશા ભૂતકાળમાં હતી એ રીતે.
આ વિચાર ઉપર આપનો અભિપ્રાય જણાવશો? મને આવો વિચાર ફૂરે છે કે છતાં આ વિચાર સમજે છે કે કેમ, એ આપ સાહેબ જણાવશો એવી પ્રાર્થના કરે છે. હવે આ પત્ર તો અહીંયા પૂરો થયો. નીચે જે કહે કલાપનો સોરી એના ચાર પેરેગ્રાફ મૂકેલા છે, જોઈ લઈ જરા. અજીવ સાથે પણ ઝૈણાપૂર્વક વર્તવાનું છે. પૂજ્ય દેવેન્દ્ર સોરી મહારાજને અમે જોયા છે, સાંજ પડે પોથી વગેરેને વીંટીને ઝૈણાપૂર્વક મૂકી દેતા. અજીવ પછી જાણ કરવી કે ઘણાને કટાશનું હોય ને, ઊભા થાય ઘણાને ટેવ હોય પગથી આમ જ, કે કઈ કારણ હોય બીમારી એટલે નબુ નમી ની સકાય, જુદી વાત છે. પણ એ તો કેવું હશે, જીવ દળ એટલે કેવું વિચારતા હશે, શું વિચારતા હશે, કોણ નિર્જીવ માટે પણ આટલું બધું દયા અને કરુણા, તો એવું શું વિચારતા હશે એમ કહું. તો પહેલાં કમસે કમ ધાર્મિક ઉપકરણ છે એના પ્રત્યે તો આદર કેવી કે પંક્તિભાઈ ન ઉપાડીએ, પુસ્તક બહુમાનપૂર્વક કહું છું. પાછળ આગળ વધીને સમજો કે પગરખા છે જોડા, બરાબર. હવે અહીંયા કંઈ કચ્છમાં પડે છે ને એને સાઈડમાં મૂકવા છે, તો એને પણ આમ ધક્કો આમ પગથી ઠેલો મારીને કરીએ તો એની અવગણના સાધના કહેવાય. એને પગમાં પહેરી કાંકવા ઉપાડીને અથવા પગમાં પહેરીને યોગ્ય રીતે પછી એને સ્થાને મૂકવા જોઈએ. અને અજીવ પ્રત્યે પણ આવી રીતે કોમળતાથી શા માટે વર્તવાનું કહે છે, કે એ અભ્યાસ થયેલો હોય તો ક્યારેક જીવ પ્રત્યે પણ કોમળતાથી વર્તી શકાય. એક બાઈ હતી કુંભારણ, ઘડા વેચતી હતી, તો ગધેડી હોય એને પણ પ્રેમથી બોલાવે, બેટા આમ તો એકદમ કંઈ મીઠાસથી. કોઈ કે પૂછ્યું હવે ગધેડી મળશે ને આમ તું આવું કરે છે, એની ખાલી પ્રેમથી બોલે છે કે આ આદત પડી જાય ને, તો ગ્રાહક જ્યારે આવે, ઘણા ગ્રાહક એવા આવે ટપ્પા કેટલા માર્યા કરીને ખરીદ એકે નહીં છેવડું, તો એના ઉપર ગુસ્સો ના આવે મને અને શાંત રહી શકું, એટલા માટે આ અભ્યાસ કરું છું. જો ગધડી પ્રત્યે વારંવાર ગુસ્સો કરવાનો શોખ ટેવ પડી જશે તો ગ્રાહક ઉપર પણ ગુસ્સો થશે, તો ગ્રાહક દૂર ભાગશે બધા, એ નહીં આવે ને બીજા કેટલા ને કહેશે કે આ તો એનો સ્વભાવ ઉચિત રહ્યો છે, મેં જતા નહીં. એટલે અજીવ પ્રત્યે પણ આપણે કોમળતાથી વર્તન ટેવ પાડી હોય તો પછી જીવ પ્રત્યે પણ કોમળતાનો ભાવ રાખી શકીએ. એટલે એટલે જો શાસ્ત્રમાં કહ્યું છે કે કદાચ ખીલી પણ લગાવી હોય ને સળગ્રસ્ત શ્રાવકને પણ, તો ડાર્ક કચકચાઈ નહીં લગાડવાનું, એકદમ સૌમ્યતાથી લગાવવાનું. કે કપડો એવો આમ કંઈક ટુકડા કરવાના, કાગળના જે કપડા હતો પણ આમ હળવેથી કરવાના, ચહેરો રૌદ્ર કરીને નહીં કરવાના. એટલે કોમળતાના સંસ્કાર અંદરમાં ઘૂંટાય, એટલા માટે જળ પ્રત્યે પણ આવી રીતે આદરથી બહુમાનથી કોમળતાથી વર્તવાનું કહ્યું છે. જો પછી આગળ શું કહે છે, હું વાચના આપું અને તમે ઊંઘો તો શું કહેવાય? પ્રભુ નામ કે પ્રભુ ઉપર પ્રેમ હોય તો ઊંઘ આવે, પૂછે છે અહીંયા. હા, પ્રભુની વાત ચાલતી હોય, પ્રભુનું નામસ્મરણ ચાલતું હોય, હા, તો પછી ઊંઘ આવે? પાણી માગતા શિષ્ય પાણી જ લાવે છે, ઘાસલેટ નહીં. આ નામનો પ્રભાવ છે. નામ કારણ કે નામમાં શું પડ્યું છે, પ્રભુના નામમાં નામ અને નામી જેનું નામ છે બંને વચ્ચે કથનચિત અભેદ હોય છે. લીંબુ બોલીએ એટલે કાંઈક ખટાશનો અંદરમાં આવે, આંબો બોલીએ તો કંઈક મજા આવી જાય. શબ્દ એટલે એ શબ્દ જેનો છે વાચક, તો એની સાથે કંઈક સંબંધ છે શબ્દનો પણ. તો તો પ્રભુ બોલતા પ્રભુ જ આવે, બીજું કોણ આવે? પોતાના નામ સાથે પ્રભુ જોડાયેલા છે. ભગવાન ભલે મોક્ષમાં ગયા, આપણા માટે બે ચીજો મૂકતા ગયા છે, પોતાનું નામ અને પોતાની આકૃતિ આ રીતે મૂકતા ગયા છે. કલિકાલમાં બે મોટા આલમન છે આપણા માટે. અને આ પ્રભુ શબ્દ આવ્યો એટલે મને નરડીના એ બાપા યાદ આવી ગયા. કચ્છ નરડીની અંદર આમ તો પ્રાય વૈષ્ણવ હતા બાપા, એ પણ એટલા ભક્ત આત્મા આમ સતત આમ પ્રભુ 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 જ બોલ્યા કરે. પણ એ મોટી ઉંમર એટલે આપણે સાથે અભુ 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 બોલે છે, એટલે નામ સાપ્યું અભુ બાપા. હતા પ્રભુ બોલતા હતા પ્રભુ પ્રભુ, એ પોતાના ઘરે પણ બેકરા ઊભા ઊભા પ્રભુ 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 ઈષ્ટદેવની છબીની સામે આમ બોલતા હોય. અરે દુકાન ખોલે દુકાનમાં પણ પછી પહેલા કલાક બે કલાક તો આપણા જ પ્રભુ એમાં છબી રાખી ઈષ્ટદેવની, એની સામે બહુ ઊભા રહી અને પ્રભુ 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 આમ કરતા હોય. એ વખતે કદાચ કોઈ અહીં લઈ જતો એની ચિંતા નહીં ન હોય, ભગવાનને સોંપ્યું છે પછી હવે ચિંતા નહીં કરવાની. અને એની એવી છાપ આખા ગામમાં સરસ હતી કે કોઈને ઘરે ત્યાં પણ પુત્ર કે એનો જન્મ થાય તો સૌથી પહેલું જે જબલું કે એવી બાપા પાસેથી જ લેવામાં આવે. જમવા બેસે ત્યારે પણ કાંઈ બોલે નહીં, જે આવ્યું સહજતા પછી માગે નહીં કે હવે મને આ આપો, કે કશું જ નહીં. સારી દશા હતી એમની, તો કે અમે એમને મળી શક્યા નહીં, એમને ખબર સમાચાર મળ્યા એટલે મારો ભાવ કર્યો
અને ત્યાં પહોંચ્યા પણ ખરા નરેડી પણ એમાં સાંભળ્યા કે થોડા સમય પહેલા એનું આયુષ્ય પૂરું થઈ ગયું હતું. એ પ્રભુ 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 લય લાગી નહીં પડ્યો ન સદગુરુ પાય દીઠા નહીં નિજ દોષ તો તરીએ કવણ પ્રભુ પ્રભુની લય લાગી પ્રભુ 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 હાલતા ચાલતા સુતા આવતા હરતા ફરતા અંદર પ્રભુ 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 પછી આ સંતો પકડી લો તોય કામ થઈ જાય થઈ જાય સંકેત શક્તિ બધું થઈ જાય આગળ જતા લગની લાગી એટલી આવી ગઈ રુચિ કોઈ પણ એક શબ્દ પકડી લો પ્રભુનું જે પણ નામ કોઈ પણ થઈ જાય કામ મરા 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 બોલતા રામ રામ થઈ ગયું ને વાલ્મીકિ વાલ્મીકિ બની ગયા ઋષિ. હા આગળ કહે છે સંવત 2028માં લાકડીયા ચાતુર્માસમાં ઓરડીમાં હું લખતો હતો અચાનક જ પ્રકાશ રેલાયો જોયું તો ખુલ્લી નાની બારીમાંથી સૂર્યનો પ્રકાશ આવ્યો હતો આડળ વાડળ હટવાથી તો ક્ષયોક્ષમની બારી ખુલે તો જ્ઞાનનું અજવાળું થાય. આ ઘટાયું એના ઉપર. નાનપણમાં મારી પાસે બે ગ્રંથો આવ્યા એક તો કેસર સૂરીકૃત આત્મજ્ઞાન પ્રવેશિકા અને બીજું મુનિસુંદર સૂરીકૃત અધ્યાત્મ કલ્પદ્રુમ. આ વાંચ્યા પછી અધ્યાત્મની રુચિ પ્રગટે નિમિત્ત બને કોઈક ને ભાઈ આવું. બહારવાળમાં પુસ્તકો બહુ ઓછા મળે કારણ કે પોતે ફલોડીના હતા રાજસ્થાનના. કોઈકે પુસ્તકો લખ્યા તો આપણને કામ લાગ્યા તો આપનું જ્ઞાન પણ બીજાને ઉપકારક બને એવું કંઈ નહીં કરવાનું. ગૃહસ્થો પાસે સંપત્તિની મૂડી છે તેઓ તે આપે છે આપણે જ્ઞાન આપવાનું છે એમ વાંચનામાં એમને કહેલું. વિશેષ અગ્રે વર્તમાન જેના જ્ઞાનુ બોલાયું હોય હાર્દિક ઈચ્છામી દુઃખકરણ ઓમ શાંતિ શાંતિ શાંતિ. ત્રણેય લોકના સર્વે જીવોનું કલ્યાણ મંગળ અને શીઘ્ર મોક્ષ થાઓ એવી મંગલ ભાવના પૂર્વ નમો હરિહંતાણં નમો આયરિયાણં નમો વચાયાણં નમો લોએ સબ સાહુણા એસો મંચન મંકારો સબ પાવ પણસણો નિવારણ છ સવેસે પરમં હોઈ મંગલ નમો હરિહંતાણં નમો સિદ્ધ નમો આયરિયાણં નમો ઉવજાયાણં નમો લોએ સબ સાહુણં એષો પંચનમુક્કારો સબ પાપ પ્રાશણો મંગલાણં ચ સવેશે પરમં હોઈ મંગલમ નમો અરિહંતાણં નમો સિદ્ધાણં નમો આયરિયાણં નમો ઉવજાયાણં નમો લોએ સબ સાહુણં એસો પંચનમુકારો સબ પાવ પણસણો મંગલાણં ચ સવેશે પરમં હોઈ મંગલમ. આર શરીરને ઉપધી પચખો પાપ મરણ આવે તો સર્વ મંગલ માંગલ્યમ સર્વ કલ્યાણ કારણમ પ્રધાનમ સર્વ ધર્માણામ જૈનમ જયતિ શાસન. બોલે આદિનાથ ભગવાન જય. અત્યારે રાકેશભાઈ એમી બેસો આપણા ઉમેશભાઈ ને ઈનાબેન નાલા સુખરા વ્યક્તિ આવેલા છે તો એમને એમને ગયા વર્ષે 12 વ્રતમાંથી લગભગ પહેલાં 8 વ્રતો અને શક્તિ પ્રમાણ જે લીધા હતા અને આ વખતે 1 વર્ષ માટે લીધા હતા અને આજે ફરી પાછા રિન્યૂ કરાવવા માટે એ આવેલા છે અને બધા જે પોતાની ભાવના છે એ પ્રમાણે બધું અમે લખીને લાવેલા છે તો અત્યારે પરમાત્માની સમક્ષ એમને ધાર્યા પ્રમાણે અભિગ્રહ પ્રકરણ બંનેને આપવામાં આવે છે. નમો હરિહંતાણ નમો સિદ્ધાણ નમો આયરિયાણ નમો ઉવજ્યાયાણ નમો લોએ સબ સાહુણમ એશો પંચનમુકારો સબ પાવપણાશણો મંગલાણં ચ સબ્બેશિં પડમં હોઈ મંગલમ હે ગુરુ ધર્મની સાધુ.